તળાજા મહુવામાં અલ્ટ્રાટેક કંપની દ્વારા ઉગ્ર વિવાદ બન્યો. 10 ગામના ખેડૂતો દ્વારા અલ્ટ્રાટેક કંપનીના માઇનિંગનો વિરોધ કરાયો. તળાજા મહુવા અલ્ટ્રાટેક કંપની દ્વારા ઉગ્ર વિવાદ બન્યો. 10 ગામના ખેડૂતો દ્વારા અલ્ટ્રાટેક કંપનીના માઇનિંગનો વિરોધ કરાયો. ખેડૂતો અને ખેતમજૂરો દ્વારા જમીન બચાવવા માઇનિંગની આસપાસના કામ બંધ કરાયા. ઉચ્ચ કોટડા, નીચા કોટડા, દયાગા, તલ્લી સહિતના ગામે બંધ રાખીને વિરોધ વ્યક્ત કર્યો હતો. કામગીરી અટકાવવાનો પ્રયાસ કરતા ગ્રામ લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે, જેને લઈને ખેડૂતો વિફરતા પથ્થરમારો કરતા અનેક પોલીસ કર્મીઓને નાની મોટી ઈજા થઈ હોવાનો અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. આ ઘટનાની જાણ થતા જિલ્લાની તમામ પોલીસ મથકના અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાફલો ડાઢા ગામે જવાની રવાના થઈ ગયા. બાંડી પડવા માઇનિંગના વિરોધ બાદ ફરી ખેડૂતો હલચલમાં આવતા સમયમાં ફરી આવી ઘટના ન બને તે માટે થઈને જિલ્લા પોલીસ અધિકારી દ્વારા ડાઠા ગામની હું ડોક્ટર રાજેન્દ્ર પટેલ તળાજા SDM ભાવનગરના તળાજા તાલુકાના તલ્લી અને ભાંભોર બે ગામોમાં અલ્ટ્રાટેક કંપની દ્વારા સિમેન્ટ અત્યારે માઇનિંગનું જે કાર્યવાહી ચાલે છે એ બાબતે તલ્લી ગામ એમાં કુલ 86 હેક્ટર અને ભાંભોર એમાં કુલ 106 હેક્ટર એમ મળીને કુલ 193 હેક્ટર જેટલી જમીન અલ્ટ્રાટેકને માઇનિંગ માટે કાર્યવાહી અત્યારે શરૂ છે અને પરમિશન આપવામાં આવેલી છે. એમાં કુલ 30 હેક્ટર જેટલી સરકારી જમીન છે જે 50 વર્ષના ભાડાપટ્ટે આપેલી છે, બાકીની જમીન ખાનગી છે. એને એક વર્ષ પહેલા એટલે 2017 જાન્યુઆરીમાં એને માઇનિંગ માટે પરમિશન આપવામાં આવેલી હતી. આજ રોજ જે માઇનિંગની પ્રોસેસ ચાલુ હતી એ પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. પરેશ જીતિયા સાથે KTV ન્યૂઝ ગુજરાતી મહુવા.